હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ અમેઝિંગ ફૂડમાં હું તમારું સ્વાગત કરું છું. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છે કાઠિયાવાડી ઊંધિયું. ફ્રેન્ડ્સ, જો તમને અમારી વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફ્રેન્ડ્સ, આ ઊંધિયું ઉત્તરાયણ સ્પેશિયલ છે. ફ્રેન્ડ્સ, અહીંયા મેં જે ઊંધિયામાં આપણે એડ કરતા હોઈએ છીએ મેથીના મુઠિયા તે બનાવી રહી છું. ફ્રેન્ડ, સોરી, અહીંયા મેં જે ક્લિપ તૈયાર કરી હતી એ ડિલીટ થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, અહીંયા મેં અગાઉ લોટમાં અડધી ચમચી જેટલું ગરમ મસાલા પાવડર, ચપટી હળદર, મીઠું અને ખાંડ ઉમેરી હતા અને તેલ એડ કર્યું હતું. તે પછી આમાં મેં અડધી વાટકી જેટલી મેથીની ભાજી અને ધાણા ભાજી જેને ધોઈ અને ઝીણી સમારીને પછી એડ કરી છે. ફ્રેન્ડ્સ, અહીંયા તમે તલનો પણ એડ કરી શકો છો. હવે આપણે તેમાં તેલ એડ કરીશું. સરસ મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં પાણી એડ કરીશું. ફ્રેન્ડ્સ, પાણી આપણે થોડું થોડું કરીને એડ કરવાનું છે. એકદમ સરસ મિક્સ કરી દેવાનું છે. સરસ તેનો લોટ તૈયાર કરવાનો છે. હવે લોટ તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો આ રીતે મેં લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. હવે આપણે મુઠિયા બનાવવાના છે. હથેળીમાં આપણે આ રીતે તેલ લગાડી અને આ રીતે નાની નાની ગોળીઓ બનાવવાની છે. ફ્રેન્ડ્સ, આ મેથીના મુઠિયાનો ઊંધિયામાં ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. તો ચાલો, આ રીતે મેં મુઠિયાની ગોળીઓ તૈયાર કરી લીધી છે. હવે આપણે તેને તેલમાં તળવાની છે. એક કડાઈમાં મેં તેલ ગરમ કરવા મૂકેલું છે. હવે તેમાં આપણે મુઠિયા એડ કરીશું. મુઠિયા બ્રાઉન કલરના થઈ જાય ત્યાં સુધી આપણે મીડિયમ તાપે તેને તળી લેવાના છે. આપણે થોડીવાર પછી જ તેને આ રીતે ઉચકશું, નહીંતર તે ભાંગી શકે છે. હવે તમે જોઈ શકો છો કે તે આ રીતે ઉચકી શકે છે. હવે આપણે હળવે હાથે આ રીતે બધા જ મુઠિયાને પલટાવી દઈશું, જેથી કરીને ચારે સાઈડથી તે સરસ પાકી જાય. અને ફ્રેન્ડ્સ, અહીંયા મીડિયમ તાપે આપણે મુઠિયાને તળવાના છે, જેથી કરીને તે અંદર પણ સરસ રીતે પાકી જાય. તો ફ્રેન્ડ્સ, મુઠિયા આ રીતે સરસ તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે તૈયારી કરી છે ઊંધિયું બનાવવાની. ફ્રેન્ડ્સ, અહીંયા મેં શાકભાજીમાં ગાજર છે 1 વાટકી જેટલું, 1 વાટકી જેટલી ચોરી છે, 1 વાટકી જેટલું ફૂલકોબી છે, 1 વાટકી જેટલી વાલોર છે, અડધી વાટકી જેટલી કોબી છે, 1 નંગ મરચું છે અને 2 નંગ બટાટા છે નાનકડા, 2 લીલી ડુંગળી છે અને અડધી વાટકી જેટલી પાલક છે,
અને 1 ચમચી જેટલી ધાણા ભાજી છે અને એક મીડિયમ સાઇઝનું રીંગણ લીધું છે, 1 વાટકી વટાણા છે અને 2 નંગ જેટલા ટમેટાં છે, જેને મેં ઝીણા સમારી લીધા છે. હવે સૌ પ્રથમ આપણે એક કડાઈમાં 4 થી 5 ચમચા જેટલું તેલ એડ કર્યું છે. તેમાં આપણે 1 ચમચી જેટલી રાઈ અને 1 ચમચી જેટલું જીરું એડ કરીશું. ત્યારબાદ આ બધાય ગરમ મસાલા એડ કરીશું. તો સૌ પ્રથમ આપણે તેમાં રાઈ અને જીરું એડ કરીએ. રાઈ અને જીરું સરસ તતળી જાય ત્યારબાદ આપણે તેમાં 2 નંગ જેટલા લવિંગ, 1 કટકો તજ છે, 4-5 પાન તમાલપત્તાના છે અને બાદિયાના પાન છે 4-5, તે એડ કર્યા છે. હવે આપણે બકાલો એડ કરીશું. સૌ પ્રથમ આપણે ડુંગળી એડ કરીશું. ત્યારબાદ આપણે તેમાં બટેટા એડ કરીશું. ત્યારબાદ તેમાં આપણે ગાજર એડ કરીશું. ત્યારબાદ આપણે તેમાં દૂધી એડ કરીશું. ત્યારબાદ તેમાં કોબી એડ કરીશું. હવે આપણે આ રીતે ચમચા વડે મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં વટાણા એડ કરીશું. સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. હવે આપણે અહીંયા મેં 4-5 કળી લસણ, 1 નંગ જેટલું લીલું મરચું અને 1 કટકો આદું છે, તેને મેં ખાંડી લીધા હતા, તે એડ કરું છું ફ્રેન્ડ્સ. હવે આપણે તેમાં લીલી ચોળી, ત્યારબાદ વાલોર, મરચાં અને પાલક અને કોથમરી એડ કર્યા છે. ત્યારબાદ તેમાં ટમેટાં એડ કરીશું. તેને ચમચા વડે સરસ મિક્સ કરી લઈશું. અહીંયા મેં અડધી ચમચી જેટલી હળદર એડ કરી છે, 2 ચમચી જેટલું મરચાં પાવડર એડ કર્યું છે અને અડધી ચમચી જેટલું ગરમ મસાલા પાવડર એડ કર્યું છે. અને 1 ચમચી જેટલી ખાંડ એડ કરું છું. હવે આપણે ચમચા વડે સરસ મિક્સ કરી લઈએ. ત્યારબાદ તેમાં 2 થી 3 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરું છું.
સરસ ચમચા વડે આપણે મિક્સ કરી લઈએ. હવે આપણે અહીંયા એડ કરીશું રીંગણ. જી હા ફ્રેન્ડ્સ, રીંગણને આપણે છેલ્લે એડ કરવાનું છે, જેથી કરીને તે ભૂકો ના થઈ જાય. સરસ મિક્સ થઈ ગયા છે. અહીંયા મેં અડધા ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. હવે આપણે મીડિયમ ફ્લેમ પર આ શાકભાજીને પકાવવા માટે મૂકી દઈશું ઢાંકીને. લગભગ 10 મિનિટ જેટલું આપણે રાખીશું. તો ચાલો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એકદમ સરસ શાકભાજી જે છે એ પાકી ગયા છે. હવે આપણે જે મેથીના મૂઠિયા બનાવ્યા હતા તે એડ કરીશું. ફ્રેન્ડ્સ, મેથીના મૂઠિયા ઉમેર્યા બાદ આપણે તેને 2 મિનિટ માટે ઢાંકીને એકદમ ધીમા તાપે મૂકવાના છે, જેથી કરીને મેથીના મૂઠિયા તેમાં સરસ મિક્સ થઈ જાય. તો ફ્રેન્ડ્સ, જોયું ને કેટલું ઇઝી છે કાઠિયાવાડી ઊંધિયું બનાવવાનું. પ્લીઝ ફ્રેન્ડ ઘરે ટ્રાય કરજો. અને જો તમને અમારી વિડીયો ગમી હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો રજા આપશો, ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાર સુધી આવજો. થેન્ક્સ ફોર વોચિંગ.